नेक्स्ट क्वेश्चन छे, डिफरेंस बिटवीन मार्केटिंग एंड सेलिंग। क्वेश्चन रिपीट करू छु, डिफरेंस बिटवीन मार्केटिंग एंड सेलिंग्स। मार्केटिंग अने सेलिंग्स बेनी वच्चे शुं डिफरेंस छे ए आपणे अहींया एनो कंसेप्ट छे ए कंसेप्ट क्लियर करवानो छे। मार्केटिंग एटले शुं? तो के कोई वस्तु छे वस्तुने लोको सुधी जानकारी आपवी के भाई एक्स वाई जेड प्रोडक्ट छे ए प्रोडक्ट आ छे। अने सेलिंग एटले शुं? के एनुं वेचाण करवुं। એટલે બે વસ્તુ છે એ બે અલગ અલગ છે। આપણને એમ થાય કે સેલિંગ ને માર્કેટિંગ બે એક જ હશે, પણ ખરેખર બંને અલગ છે। હવે માર્કેટિંગ અને સેલિંગ બેની વચ્ચે ડિફરન્સ શું છે એ ડિફરન્સ આપણે પહેલાં શીખી લઈએ। સૌથી પહેલાં તો તમને આ ત્રણ કોલમ આપેલી છે, જેમાં એક કોલમની અંદર પર્ટિક્યુલર્સ, સેકન્ડ કોલમમાં માર્કેટિંગ અને થર્ડ કોલમમાં સેલિંગ એ તમને આપેલા છે। આપણે સૌથી પહેલાં તો મિનિંગ જોઈએ કે માર્કેટિંગનો મિનિંગ શું છે। તો માર્કેટિંગ એટલે શું? ઇટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ઓફ એની બિઝનેસ એક્ટિવિટી। Marketing start with need of identification and ends with customer satisfaction. It is a total system of interacting business activity designed to plan, price, promote and distribute wants, satisfy product and service to present and personal customers। માર્કેટિંગ એટલે શું એનો મિનિંગ તમને અહીં આપ્યો છે કે બિઝનેસનો એવો પહેલો સ્ટેપ છે કે જે કસ્ટમરની જે કાંઈ સેટિસ્ફેક્શન છે એ સેટિસ્ફેક્શનને ઓળખવાનો અને એના ઉપરથી બિઝનેસની ટોટલ એક્ટિવિટી, એટલે કે કયો બિઝનેસ કરવો એનું પ્લાન કરવું, એની ડિઝાઇન બનાવવી, પ્રાઇસ નક્કી કરવી, બિઝનેસને પ્રમોટ કરવો, પ્રોડક્ટને ડિસ્ટ્રીબ્યુટ કરવી, કઈ સર્વિસ પ્રોવાઈડ કરવી, એ આપણા અત્યારના અને ભવિષ્યના બે કસ્ટમરને કઈ રીતના એ લોકોની સેટિસ્ફેક્શન મોર ધેન આપણે આપી શકીએ એને કહેવાય માર્કેટિંગ। ફરીથી માર્કેટિંગનો મિનિંગ સમજાવું છું। માર્કેટિંગ એટલે આપણા અત્યારના અને ભવિષ્યના બે કસ્ટમરની મોર ધેન સેટિસ્ફેક્શનને આપણે ફૂલફિલ કરી શકીએ અને એના પ્રમાણે આપણા બિઝનેસની ડિઝાઇન, પ્લાન, પ્રાઇસ અને ડિસ્ટ્રીબ્યુશન્સ કરીએ એને કહેવાય માર્કેટિંગ। હવે આપણે સેલિંગનો મિનિંગ જોઈએ તો સેલિંગ એટલે શું? ઇટ ઇઝ બેઝિકલી ડીલ્સ વિથ એક્સચેન્જ ઓફ ઓનરશીપ ઓફ goods and service with customers। It is one of the elements of marketing। It provide finished goods to the customers। Selling એટલે શું? તો કે એવી ઓનરશીપ કે જેમાં એક્સચેન્જ ઓફ ગુડ્સ એન્ડ સર્વિસ આપણે કસ્ટમર સાથે કરી શકતા હોય, આપણી પોતાની વસ્તુને આપણે કસ્ટમર સાથે આપલે કરી શકતા હોય એને સેલિંગ કહેવાય। એટલે કે તમે જે તે પ્રોડક્ટ બનાવો છો એ તમારી ઓનરશીપ છે,
એ પ્રોડક્ટને તમે કસ્ટમરને એઝ અ ગુડ્સ એન્ડ સર્વિસ પ્રોવાઈડ કરો છો, તો એ તમારું સેલિંગ છે. એટલે કે આપણી વસ્તુને બીજાની સાથે આપલે કરવી એને સેલિંગ કહેવાય. બેયનો મિનિંગ ફરી પાછો તમને સમજાવું છું. માર્કેટિંગ એટલે અત્યારના અને ભવિષ્યના કસ્ટમરની જે કાંઈ વોન્ટ્સ છે એ વોન્ટ્સને આપણે સેટિસ્ફાય કરી શકીએ અને એ પ્રમાણે આપણા બિઝનેસની ડિઝાઇન, પ્લાન, પ્રાઇસ અને વેચાણ કરીએ એને માર્કેટિંગ કહેવાય. જ્યારે સેલિંગ એટલે આપણી પોતાની વસ્તુને આપણે કસ્ટમર સાથે આપલે કરી શકીએ એને સેલિંગ કહેવાય છે. એટલે બેય વચ્ચેનો ડિફરન્સ અલગ છે. એક એવું છે કે જે લોકોની ડિમાન્ડ પ્રમાણે બનાવવાનું, જેને માર્કેટિંગ કહી છે, અને એક એવું છે કે બેયના પછી લોકોને આપવાનું, જેને આપણે સેલિંગ કહી છે. એ સૌથી પહેલાં એનો મિનિંગ હતો. હવે સેકન્ડ છે એનો સ્કોપ. સ્કોપ શું છે માર્કેટિંગનો? સૌથી પહેલાં તો માર્કેટિંગ ઇઝ ટુ બ્રોડ. ઇટ ઇન્ક્લુડ નીડ આઇડેન્ટિફિકેશન, ડિઝાઇનિંગ, પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ એન્ડ પ્રમોશન એન્ડ સેટિસ્ફાય કસ્ટમર્સ વિથ આફ્ટર સેલ્સ સર્વિસ. માર્કેટિંગનો સ્કોપ ઘણો વધારે છે કે જેની અંદર આઇડેન્ટિફિકેશન એટલે કે ઓળખાણ, ડિઝાઇન, પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ, એનું પ્રમોશન અને સેટિસ્ફાય કસ્ટમર વિથ આફ્ટર સેલ્સ એટલે કે વેચાણ પછી કસ્ટમર એનાથી કેટલા સેટિસ્ફાય છે એ પણ એમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે. એટલે કે તમે જે વસ્તુને બનાવી અને લોકોને વેચો છો એમાં તમે જે કિંમત નક્કી કરી હોય, જે ડિઝાઇન નક્કી કરી હોય, જે એની આઇડેન્ટિટી રાખી હોય, એ જ્યારે કસ્ટમર યુઝ કરે એનાથી સેટિસ્ફાય થાય અને એ તમે એને જે કંઈ સર્વિસ પ્રોવાઈડ કરી અને કસ્ટમર એ વસ્તુ ફરી પાછી ખરીદે છે, એ માર્કેટિંગનો સ્કોપ છે. હવે આપણે સેલિંગનો સ્કોપ જોઈએ. તો સેલિંગ ઇઝ અ પાર્ટ ઓફ માર્કેટિંગ. ઇટ ઇઝ ઓનલી કન્સર્ન્ડ વિથ ડિસ્ટ્રીબ્યુશન્સ. એટલે કે સેલિંગ છે એ માર્કેટિંગનો એક પાર્ટ છે જેને કન્સર્ન્ડ શેની સાથે છે? તો કે ડિસ્ટ્રીબ્યુશન સાથે. ડિસ્ટ્રીબ્યુશન્સ ઓફ ફિનિશ્ડ ગુડ્સ ટુ ધ કસ્ટમર્સ. એટલે કે કસ્ટમર સુધી એ પહોંચે, કસ્ટમર એને લઈ લે, એને સેલિંગ કહેવાય છે. ઇટ ઇઝ ઓનલી કન્સર્ન્ડ વિથ સેલિંગ એન્ડ ઇગ્નોર કસ્ટમર નીડ્સ એન્ડ વોન્ટ્સ. સેલિંગનો એક જ કન્સેપ્ટ છે કે ભાઈ માર કસ્ટમર સુધી પહોંચી જાઉં, પછી કસ્ટમરની નીડ્સ અને વોન્ટ્સ છે બરાબર એને ઇગ્નોર કરે છે. ફોર એક્ઝામ્પલ, આપણે વસ્તુ બનાવી અને માર્કેટની અંદર આપણે વેચવા માટે મૂકી દીધી એટલે એ સેલિંગ થઈ ગયું. પછી કસ્ટમર એને ખરીદે છે, એને વાપરે છે કે નથી વાપરતો એને ઇગ્નોર કરે, એને સેલિંગ કહેવાય. એટલે સેલિંગનો સ્કોપ એક જ છે કે માર્કેટ સુધી પહોંચી જવું. જ્યારે માર્કેટિંગનો સ્કોપ એવો છે કે કસ્ટમર સુધી પહોંચી અને કસ્ટમર એનાથી સેટિસ્ફાય થવા જોઈએ, એને માર્કેટિંગ કહેવાય. હું તમને બેયનું એક્ઝામ્પલ આપું. દાખલા તરીકે આપણી ત્યાં કોઈ સેલ્સમેન આવે જે તે પ્રોડક્ટ લઈને આપણી સુધી આવ્યો એટલે એ સેલિંગ થઈ ગયું. પણ એ પ્રોડક્ટ લઈને આપણી સુધી આવ્યો પછી આપણને સમજાવે,
એનો ડેમો આપે કે સમજાવે, કાંઈ પણ કરે કે ભાઈ આ પ્રોડક્ટનું નામ આ છે, આની અંદર આટલી આટલી વસ્તુ ઇન્ક્લુડ છે, આનો યુઝ આવી રીતના છે, આની પ્રાઇઝ આ છે, આનો ડિઝાઇન આખી આવી છે, એવું આપણને જે કાંઈ સમજાવે બતાવે એને માર્કેટિંગ કહેવાય. વસ્તુ કસ્ટમર સુધી પહોંચવી ઈ સેલિંગ, પણ કસ્ટમર એને કેમ વાપરશે, શું કરશે, શું છે એની જાણકારી આપવી ઈ માર્કેટિંગ. એટલે સેલિંગનો સ્કોપ છે એ ખાલી બજાર સુધી પહોંચવાનો છે, જ્યારે માર્કેટિંગનો સ્કોપ છે એ લોકો સુધી પહોંચી અને એમાંથી એને કેટલું સેટિસ્ફેક્શન મળ્યું છે એ પણ જાણવાનો છે. ત્રીજો ડિફરન્સ છે સેલિંગ અને માર્કેટિંગના ઓબ્જેક્ટ. તો સૌથી પહેલાં આપણે માર્કેટિંગનો ઓબ્જેક્ટ જોઈએ. તો માર્કેટિંગનો ઓબ્જેક્ટિવ છે એ છે, ધ ઓબ્જેક્ટિવ ઓફ માર્કેટિંગ ઇઝ ટુ અર્ન પ્રોફિટ ધો કસ્ટમર સેટિસ્ફેક્શન. એટલે કે માર્કેટિંગનો પહેલો એનું ઓબ્જેક્ટ શું છે, તો કે પ્રોફિટ ક્યારે મળે છે, તો કે જ્યારે કસ્ટમર સેટિસ્ફાઈડ થાય છે ત્યારે. કસ્ટમર સેટિસ્ફેક્શન ઇઝ ધ સોલ એમ ઓફ માર્કેટિંગ. એટલે કે કસ્ટમરનો સેટિસ્ફેક્શન એ માર્કેટિંગનો એમ છે, એનો નિયમ છે કે જ્યાં સુધી કસ્ટમર સેટિસ્ફાઈ ન થાય ત્યાં સુધી એ વસ્તુનું માર્કેટિંગ છે ચાલુ રાખો. એક વખત કસ્ટમર સેટિસ્ફાઈ થઈ જશે, એ વસ્તુ વાપરતો થઈ જશે, એટલે કે આપણે એને સમજાવી કે ભાઈ વસ્તુ શું છે, વસ્તુને વાપરવાની કેમ, વસ્તુની ડિઝાઇન શું છે, એ બધું આપણે એને સમજાવી દીધું. કસ્ટમરે એ વસ્તુને એક્સેપ્ટ કરી, એને યુઝ કરી, યુઝ કર્યા પછી એને એ વસ્તુમાંથી સેટિસ્ફેક્શન મળ્યું કે ભાઈ મેં જ્યાં પૈસા ખર્ચ્યા છે, મેં જે પ્રોડક્ટ લીધી છે એનાથી એ ટોટલી સેટિસ્ફાઈ થાય. એ જે એમ છે એ માર્કેટિંગનો છે કે ખાલી લોકો સુધી પહોંચવું નહીં પણ લોકો એમાંથી સેટિસ્ફાઈ થાય, એ એનો મેઇન ઓબ્જેક્ટિવ છે. જ્યારે સેલિંગનો ઓબ્જેક્ટિવ શું છે, ધ ઓબ્જેક્ટિવ ઓફ સેલિંગ ઇઝ ટુ અર્ન મેક્સિમમ પ્રોફિટ. એટલે કે સેલિંગનો એમ શું છે કે મેક્સિમમ પ્રોફિટને અર્ન કરવાનું. બાય સેલિંગ મોર મેમ્બર્સ ઓફ પ્રોડક્ટ ઇન ધ માર્કેટ, એટલે કે વધારે ને વધારે લોકો એ વસ્તુને પરચેસ કરે અને પોતે પ્રોફિટ કમાય, એ સેલિંગનો ઓબ્જેક્ટ છે. લોકોને એમાંથી સેટિસ્ફેક્શન મળ્યું એને ઇગ્નોર કરે છે, જે આપણે એના સ્કોપમાં કીધું છે. પણ લોકો સુધી પહોંચી જાય, વધુ ને વધુ લોકો ખરીદે, એ સેલિંગનો કન્સેપ્ટ, કેમ કે એમાંથી એને પ્રોફિટ મળવાનું છે. માર્કેટિંગનો ઓબ્જેક્ટ શું છે, તો કે કસ્ટમરના સેટિસ્ફેક્શનનો એમ, એ એનું ઓબ્જેક્ટ. અને સેલિંગનો ઓબ્જેક્ટ શું છે, તો કે આપણું મેક્સિમમ પ્રોફિટ, એ સેલિંગનો એમ છે. માર્કેટિંગમાં કસ્ટમરના સેટિસ્ફેક્શનને એમ બનાવે છે, જ્યારે સેલિંગમાં પ્રોફિટને એમ છે એ ગણવામાં આવ્યું છે. આ એનો ત્રીજો ડિફરન્સ. હવે માર્કેટિંગનો ચોથો ડિફરન્સ જોઈએ. તો એ ચોથો ડિફરન્સ છે એ ફોકસ એરિયા ઉપર ફોકસ કરવાનો. તો જેમાં માર્કેટિંગનો શું છે, તો માર્કેટિંગ ઇઝ બેઝિકલી કન્ઝ્યુમર ફોકસ એન્ડ ઇફર્ટ્સ આર મેડ ટુ સેટિસ્ફાય કન્ઝ્યુમર્સ નીડ. કેમ કે માર્કેટિંગનો મેઇન એમ કન્ઝ્યુમર કસ્ટમર સેટિસ્ફેક્શનનો જ છે, એટલા માટે એનો ફોકસ છે એ ફોકસ શેના ઉપર હોય છે, તો કે કસ્ટમરના સેટિસ્ફેક્શન ઉપર જ હોય છે. જ્યારે સેલિંગનું ફોકસ શેના ઉપર છે, તો સેલિંગ બેઝિકલી ફોકસ ઓન મેન્યુફેક્ચરિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુટિંગ ઓફ ગુડ્સ. એટલે કે વેચાણ છે, સેલિંગ એટલે વેચાણ, વેચાણ છે એનું ફોકસ શેના કયા એરિયા ઉપર હોય છે,
તો કે વધુમાં વધુ મેન્યુફેક્ચર કરવું અને વધુમાં વધુ ડિસ્ટ્રીબ્યુશન્સ કરવું ગુડ્સનું. એ સેલિંગનો ફોકસ છે. માર્કેટિંગનો ફોકસ શું? તો કે કસ્ટમરની વોન્ટ્સને સેટિસ્ફાય કરવાનું. જ્યારે સેલિંગનું ફોકસ શું? તો કે મોર ધેન મેન્યુફેક્ચરિંગ, મોર ધેન ડિસ્ટ્રીબ્યુશન્સ ઓફ ગુડ્સ, એટલે કે વધુ બનાવવું અને વધુ વેચવું. આ એનો ચોથો ડિફરન્સ. પાંચમો ડિફરન્સ છે પ્રોબ્લેમ સેવિંગ એપ્રોચ, જેમાં માર્કેટિંગનો એપ્રોચ શું છે? તો કે ઇન માર્કેટિંગ કન્સેપ્ટ ધ રિસ્પોન્સિબિલિટી ફોર એની ઇસ્યુ ઓર પ્રોબ્લેમ ઇઝ વન ઓફ ધ પ્રોડ્યુસર. એટલે કે પ્રોડ્યુસરની રિસ્પોન્સિબિલિટી છે કે કાંઈ પણ ઇસ્યુ થાય, કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો એને સોલ્વ કરવાનું. બરાબર, એ કન્સેપ્ટ છે માર્કેટિંગનો. ફરીથી કહું છું, માર્કેટિંગનો કન્સેપ્ટ છે, એની રિસ્પોન્સિબિલિટી છે કે કાંઈ પણ પ્રોબ્લેમ કે ઇસ્યુ થાય તો એ પ્રોડ્યુસરે સોલ્વ કરવાના. જ્યારે સેલિંગનો એપ્રોચ શું છે? તો કે ઇન સેલિંગ કન્સેપ્ટ ધ રિસ્પોન્સિબિલિટી ફોર એની ઇસ્યુ ઓર પ્રોબ્લેમ ઇઝ ઓન મિડલમેન લાઇક રિટેલર. માર્કેટિંગની અંદર ડાયરેક્ટ પ્રોડ્યુસરે જ આ રિસ્પોન્સિબિલિટી એક્સેપ્ટ કરવાની છે કે ભાઈ કાંઈ પણ પ્રોબ્લેમ થયા, કાંઈ પણ ઇસ્યુ થયા તો એને સોલ્વ કરવાના. જ્યારે સેલિંગની અંદર પ્રોડ્યુસરની રિસ્પોન્સિબિલિટી નથી આવતી, પણ મિડલમેનની રિસ્પોન્સિબિલિટી આવે છે, એટલે કે બનાવનાર, વેચનાર અને ખરીદનાર, આ ત્રણમાંથી જે વેચનાર છે એટલે કે રિટેલર છે એની રિસ્પોન્સિબિલિટી આવે છે. કેવી રીતે? તો કે આપણે કસ્ટમર છીએ, આપણે જેની પાસે લેવા જઈએ છીએ એ રિટેલર છે, અને જે વ્યક્તિ બનાવે છે એ પ્રોડ્યુસર છે. આપણે દુકાનની અંદર વસ્તુ લેવા જઈએ, વસ્તુમાં કાંઈ પણ પ્રોબ્લેમ થયો એટલે આપણે ડાયરેક્ટ કંપનીમાં નથી જતા, આપણે ડાયરેક્ટ જે દુકાનેથી લીધું હશે એ દુકાનવાળા પાસે જઈશું. કેમ કે વેચ્યું છે એને, સેલિંગ એને કર્યું છે. તો સેલિંગની અંદર આ જે રિટેલર છે એ રિટેલરની રિસ્પોન્સિબિલિટી છે કે કાંઈ પણ પ્રોબ્લેમ્સ કસ્ટમરને આવે તો એ પ્રોબ્લેમ્સને એક્સેપ્ટ કરવાનો, અને એ પ્રોબ્લેમને જો પોતાનાથી બને તો સોલ્વ કરવાનો, નહીતર એને એક પ્રોડ્યુસર સુધી પહોંચાડવાનો. એટલે કે આવા મિડલમેનની રિસ્પોન્સિબિલિટી હોય છે પ્રોબ્લેમ્સને સોલ્વ કરવાની, જે સેલિંગની અંદર છે. જ્યારે માર્કેટિંગની અંદર શું કામ ડાયરેક્ટ પ્રોડ્યુસરની છે? કારણ કે એ પ્રોડક્ટ છે એ કોઈ ડિસ્ટ્રીબ્યુટર પાસે, કોઈ રિટેલર પાસે કે કોઈ પણ જેને ફ્રેન્ચાઇઝી લીધી છે એવા લોકો પાસે કોની પાસેથી જાય છે? તો કે પ્રોડ્યુસર પાસેથી. એટલે કે પ્રોડ્યુસર પાસેથી જાય ડિસ્ટ્રીબ્યુટર પાસે, એમાંથી જાય કસ્ટમર પાસે. એટલે માર્કેટિંગની અંદર પ્રોડ્યુસર રિસ્પોન્સિબલ હોય છે, જ્યારે સેલિંગની અંદર સેલર છે એ રિસ્પોન્સિબલ હોય છે. કેમ કે આપણે દુકાનવાળાને ઓળખીએ છીએ, પ્રોડક્શન જે કરે છે એને નહીં. તો બેયનો એપ્રોચ આ છે. ત્યાર પછી છઠ્ઠો ડિફરન્સ છે, એ છે કન્ઝ્યુમર રિલેશન. હવે એ કન્ઝ્યુમરના રિલેશન છે, એ કન્ઝ્યુમરના રિલેશન કસ્ટમર સાથે કેવા છે? જેમાં માર્કેટિંગની અંદર તો કે કસ્ટમર સેટિસ્ફેક્શન ઇઝ ધ સોલ એમ ઓફ માર્કેટિંગ, જે આપણે આગળ એટલે કે એના ઓબ્જેક્ટિવ્સમાં જોયું હતું કે ભાઈ માર્કેટિંગનો એમ છે કે કસ્ટમર છે એ સેટિસ્ફાય થવું જોઈએ. એટલે કસ્ટમર્સ રિલેશન છે એ મેન્ટેન કરવા માટે થઈ, અને માર્કેટિંગનો એમ એ જ છે કે ભાઈ કસ્ટમરના મોર દેન એને સેટિસ્ફેક્શન મળે. અ માર્કેટર મેન્ટેન્સ ગુડ્સ રિલેશન્સ
with customer at pre-sale and post-sale stage. એટલે કે એ માર્કેટર છે એ મેન્ટેન કરે છે ગુડ્સ રિલેશન કોના, તો કે કસ્ટમરના અને પ્રોડ્યુસરના, પ્રી સેલ એન્ડ પોસ્ટ સેલ એટલે કે વેચાણ પહેલાંના અને વેચાણ પછીના, એ બે સ્ટેજને માર્કેટર છે એ મેન્ટેન કરે છે. ફોર એક્ઝામ્પલ, જે કોઈ વ્યક્તિ ડિસ્ટ્રીબ્યુટર છે, બરાબર, એ ડિસ્ટ્રીબ્યુટર જ્યારે દુકાનવાળાને જે તે પ્રોડક્ટ છે જે તે પ્રોડ્યુસરની એ દુકાનવાળાને આપે, પ્રોડક્ટ બને છે પ્રોડક્શન હાઉસમાં, ત્યાંથી બનીને જાય છે ડિસ્ટ્રીબ્યુટર પાસે, ડિસ્ટ્રીબ્યુટર પાસેથી રિટેલર પાસે જાય અને પછી કસ્ટમર પાસે જાય. તો જ્યારે એ પ્રોડક્ટ છે એ ડિસ્ટ્રીબ્યુટર પાસે હોય અને ત્યાંથી જ્યારે રિટેલર પાસે જાય, તો એ સેલ થયા પહેલાં એ પ્રોડક્ટ શું છે, એનો ભાવ શું છે એ દુકાનવાળાને સમજાવે છે. સેલ થઈ ગયા પછી દુકાનવાળો એ વસ્તુ લઈ જાય, કસ્ટમરને વેચે, કસ્ટમર એ વસ્તુ લઈ જાય. એ સેલ થયા પછી જો કસ્ટમરને કોઈ ફરિયાદ હશે, એટલે જેમ આપણે આગળ એપ્રોચમાં કીધું કે ભાઈ કસ્ટમર કોની પાસે જશે, તો કે રિટેલર પાસે. એટલે રિટેલર છે એ કોને આપશે, ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટરને, કે ભાઈ આ કસ્ટમરની આ કમ્પ્લેન છે, આ પ્રોડક્ટની અંદર આ પ્રોબ્લેમ છે. એ પ્રોબ્લેમને એ પ્રોડ્યુસર પાસે લઈ જાય અને પ્રોડ્યુસર એમાં ચેન્જીસ લાવી અને ફરી પાછું કંઈક પોતે કંપની બદલીને આપણને ઘણી વખત આપતી હોય છે. તો એ બદલીને આપે છે એ કોના થ્રુ, તો કે આવા ડિસ્ટ્રીબ્યુટર માટે, આવા માર્કેટર થ્રુ, કે આપણે ડાયરેક્ટ કોઈ કંપની નથી ઓળખતા. ફોર એક્ઝામ્પલ, તમે ટાઇટનની વોચ લ્યો છો, હવે તમે લીધી શોરૂમમાંથી, શોરૂમ પાસે ક્યાંથી આવી, તો કે આવા કોઈ માર્કેટર પાસેથી, જેને એની ફ્રેન્ચાઇઝી લીધી હશે, જેને એની ડીલરશીપ લીધી હશે એની પાસેથી. તમારી વોચ બગડી, તમે ડાયરેક્ટ શોરૂમમાં જાશો કે ભાઈ આ વોચ બગડી છે, એનું શું કરવાનું, એટલે એ લોકો એમ કહે કે ભાઈ બે ચાર દિવસ પછી અમે તમને જણાવશું કે આમાં શું થઈ શકે એમ છે, રિપેરિંગ થતું હશે તો એ પોતે જ કરીને આપશે અથવા તો કંપનીમાં રિપેરિંગ કરવા મોકલશે. પણ જો કોઈ પ્રોબ્લેમ મોટો હશે, એટલે ડાયરેક્ટ દુકાનવાળો ડીલરને કહેશે અથવા તો પોતે જ ડીલર હશે તો ડાયરેક્ટ એ પ્રોડ્યુસરને કહેશે, કંપનીમાં કહેશે કે ભાઈ આ કસ્ટમરની આ પ્રોડક્ટ એમાં આ પ્રોબ્લેમ છે કે જે સોલ્વ થઈ શકે એમ નથી. એટલે કંપની છે એ ટ્રાય કરે એને સોલ્વ કરવાની, જો ન થાય એટલે કંપની પીસ બદલી અને ડીલરને આપે. ડીલર છે એ તમને કહે કે ભાઈ તમારો પીસ છે એ પીસ રિપેરેબલ નથી, એટલે આપણે એને ડાયરેક્ટ ચેન્જ કરી આપી છે. એટલે ફરી પાછું તમને બીજી કોઈ વસ્તુ ટાઇટનની જ તે બીજી કોઈ વોચ તમે પસંદ કરી અને જે તે પ્રાઇસની તમે લઈ શકો છો. તો એવું કશું કામ કરે છે, કેમ કે પ્રોડ્યુસરનો એમ છે કે કસ્ટમરને સેટિસ્ફેક્શન મળવું જોઈએ. જો કંપનીવાળા એમ કહી દે કે ભાઈ અમારે બદલી નથી આપવું, અમારી કોઈ રિસ્પોન્સિબિલિટી નથી, તો નેક્સ્ટ ટાઈમ તમે ટાઇટન લેવા માટે વિચાર કરશો, લેશો જ નહીં અને કાં વિચાર કરશો અને બીજાને તમે ના પાડશો. જ્યારે તમને આવી સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે એટલે તમે એની ઉપર એક ટ્રસ્ટ બેસી જાય, એટલે નેક્સ્ટ ટાઈમ તમે લેવા જવું હશે તોય તમે એ જ કંપનીને માગશો અથવા તો બીજાને પણ સજેસ્ટ કરશો. તો એ વન ટાઈપ ઓફ માર્કેટિંગ જ છે. એટલા માટે જ માર્કેટિંગની નો મેઇન એમ જ એ છે કે કસ્ટમરને સેટિસ્ફેક્શન આપવું. હવે એવી રીતના આપણે સેલિંગનો જે રિલેશન છે કસ્ટમર સાથેના એ જોઈએ. તો ડિસ્ટ્રીબ્યુશન્સ એન્ડ સેલિંગ્સ ઓફ મોર મેમ્બર્સ ઓફ પ્રોડક્ટ ઇઝ ધ મેઇન એમ ઓફ સેલિંગ. એટલે કે એનો મેઇન એમ છે, આપણે જેમ ઓબ્જેક્ટમાં જોયું કે એનો મેઇન એમ એક જ છે કે મોર ધેન સેલિંગ કરવું, વધારે ને વધારે વેચાણ થાય અને વધારે ને વધારે પ્રોફિટ લે, એ સેલિંગનો એમ. ધેરફોર સેલિંગ ઓનલી ડીલ્સ વિથ એક્સચેન્જ ઓફ ઓનરશીપ ફ્રોમ વન પર્સન ટુ અનધર. એટલે એને કસ્ટમર સાથે શું રિલેશન છે, તો કે માર્કેટની અંદર મોર ધેન વસ્તુ એની સેલ થાય અને જે એક પોતાની વસ્તુ અને વધારે ને વધારેના હાથમાં જાય એ એનો એમ.
એના કસ્ટમર સાથેના રિલેશન. જ્યારે માર્કેટિંગનો રિલેશન કસ્ટમરને સેટિસ્ફાય કરવાનો છે, એટલે એના માટે એમાં જે કાંઈ પ્રોબ્લેમ્સ હશે એ પ્રોબ્લેમ્સને સોલ્વ કરશે. જ્યારે સેલિંગનો એમ છે એ ખાલી પોતાની વસ્તુ વધારે ને વધારે માર્કેટમાં સ્પ્રેડ થાય એ એક જ છે. એમાં સેટિસ્ફેક્શન કે રિલેશન જેવું નથી હોતું. તો આ આપણે ડિફરન્સ જોયો માર્કેટિંગ અને સેલિંગ્સનો. માર્કેટિંગનો એમ છે કસ્ટમરનો સેટિસ્ફેક્શન, અને એટલા માટે કસ્ટમરના આવતા પ્રોબ્લેમ્સ એક માર્કેટિંગ છે એ પોતે જ ફેસ કરે છે અને પોતે જ એને સોલ્વ કરે છે. જ્યારે સેલિંગનો એમ છે મોર ધેન કસ્ટમર્સ, મોર ધેન પ્રોડક્ટ સેલિંગ અને મોર ધેન ડિસ્ટ્રીબ્યુશન્સ, બીજો એનો કોઈ એમ નથી. એટલે એ વધારે ને વધારે લોકો પાસે વસ્તુ જાય એના ઉપર જ ફોકસ કરે, વધારે ને વધારે પ્રોફિટ થાય એના ઉપર જ ફોકસ કરે. તો આજે આપણે એ બેયના ડિફરન્સ છે ડિફરન્સ જોયા. આ ડિફરન્સ આ ક્વેશ્ચન અહીંયા જ પૂરો થાય છે.